સપનાઓની જુઓ થાય મેજબાની, નાના બંકાઓની આ છે કહાની. ઘર ઘરની વાત હવે ખાસ થવાની, આપણી સ્કૂલો પાછી ધમધમવાની. સ્કૂલે જઈશું આપણી સાથ સરકાર, ભરો દફતર મારા સપના છે તૈયાર. મોદીજીએ પ્રણ લીધો, મૂળભૂત શિક્ષણનો સાથ એમને દીધો. હવે ભણતરને ભાર નથી, સૌનો સંકલ્પ થકી સ્વર્ણિમ છે આવતીકાલ. આજે ગુજરાતની આવતીકાલ, જુઓ કરે કેવી કમાલ. સપનાઓની જુઓ થાય મેજબાની, નાના બંકાઓની આ છે કહાની. ઘર ઘરની વાત હવે ખાસ થવાની, આપણી સ્કૂલો પાછી ધમધમવાની. સ્કૂલે જઈશું આપણી સાથ સરકાર, ભરો દફતર મારા સપના છે તૈયાર. મોદીજીએ પ્રણ લીધો, મૂળભૂત શિક્ષણનો સાથ એમને દીધો. હવે ભણતરને ભાર નથી, સૌનો